હેલો ફ્રેન્ડ્સ, આઈ એમ સુહાની ગાથા. વેલકમ ટુ માય ચેનલ. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ લેફ્ટ ઓવર રોટલીમાંથી કોફ્તા. તો લેફ્ટ ઓવર રોટીમાંથી કોફ્તા બનાવવા માટેના બધા ઇન્ગ્રીડિયન્ટ્સ છે. સૌથી પહેલાં આપણે આ લેફ્ટ ઓવર રોટી છે એને આપણે પીસી લઈશું. શાહી ગરમ મસાલો છે, અડધી ચમચી ઘી નાખશું. એ એકદમ સરસ થાય છે. એમાં આપણે લીંબુનો રસ નાખ્યો છે અને આ હાથેથી જ આને એકદમ પ્રોપર મિક્સ આપવું પડશે. એકદમ બધું સરસ મિક્સ કરી લેવાનું છે. જોઈ લે બરાબર બન્યું છે, એકદમ પ્રોપર બની જાય છે. એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે આના કોફતા બનાવી લઈએ. કોફતા હાથમાં ન ચોટે એના માટે આપણે હાથમાં થોડું તેલ લઈ લઈએ અને આવી રીતે કરી એની અંદર આપણે કાજુ બદામ મૂકીએ અને આપણે આને વાળી લઈએ. ફરીથી બતાવી દઉં તમને આવી રીતે કરી અંદર કાજુ બદામ મૂકી એને રાઉન્ડ વાળી લેવાના. ફ્રેન્ડ્સ, જો આપણા કોફતા વળી ગયા છે, હવે એને આપણે કોર્નફ્લોરમાં આવી રીતે રબ દોડી લઈએ. હવે આપણે એને ડીપ ફ્રાય કરીએ. જો ફ્રેન્ડ એકદમ ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી આપણે એને ડીપ ફ્રાય કરવાના છે. એકદમ સરસ કલર આવી ગયો છે, તમે જોઈ શકો છો, અને એકદમ ક્રિસ્પી દેખાય છે. ટેસ્ટમાં પણ ખૂબ સરસ લાગશે. એમાં આપણે રોટલી યુઝ કરી છે એ તો કોઈને ખબર જ નહીં પડે. હવે આપણે આને કાઢી લઈએ. જો એકદમ સરસ કડક થઈ ગયા છે. આ તમે એઝ ઇટ ઇઝ પણ ખાઈ શકો, ખાવામાં પણ બહુ જ સરસ લાગે છે.
ફ્રેન્ડ્સ, હવે આપણે ગ્રીન ગ્રેવીની પ્રિપરેશન કરીશું. આ કોફ્ટાનું જ ઓઇલ છે, મેં એનું એજ યુઝ કર્યું છે. એમાં જે એક્સ્ટ્રા ઓઇલ હતું એ કાઢી અને આમાં 3-4 ચમચી જેટલું ઓઇલ રહેવા દીધું છે. હવે એમાં શાહી જીરું નાખશું આપણે 1/2 ચમચી જેટલું. જીરું સરસ તતડે પછી આપણે એમાં ગ્રીન ગ્રેવી છે, પાલકને મેં બ્લાન્ચ કરી લીધી છે, પછી એને મેં મિક્સરમાં પીસી લીધી છે. તમે ગ્રીન ગ્રેવીની જગ્યાએ રેડ ગ્રેવી પણ લઈ શકો, તમારી ચોઈસ છે. હવે આની અંદર હું નાખી દઉં છું. હવે આપણે એમાં નાખીએ સોલ્ટ ટુ ટેસ્ટ. આદુ મરચાંની પેસ્ટ 1 ચમચી. આમાં તીખું જો તમને વધારે ભાવતું હોય તો તમે વધારે લઈ શકો છો. આ શાહી ગરમ મસાલો છે, 1/2 ચમચી નાખું છું. મરી પાવડર એ બી 1/2 ચમચી. હાફ સ્પૂન જેટલી સુગર. કાજુ મગજતરીના બીની પેસ્ટ છે. કાજુ અને મગજતરીના બીને મેં 1 કલાક પલાળી અને પછી એને પીસી લીધા છે. કેટલો સરસ કલર આવ્યો છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. આપણે કોઈ પણ આર્ટિફિશિયલ કલર એડ નથી કર્યા. એકદમ સરસ ઘટ થઈ ગઈ છે અને પ્રોપર રેડી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણે આને બંધ કરી દઈએ. ફ્રેન્ડ્સ, જો તમને કેવા લાગે મારા લેફ્ટ ઓવર રોટીમાંથી બનેલા કોફ્તા સાથે ગ્રીન ગ્રેવી સાથે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો જરૂરથી લાઇક, કોમેન્ટ અને શેર કરજો. થેન્ક યુ.